नमस्कार विद्यार्थी मित्रों, वर्ड इन बॉक्स एकेडमी अमदावाद शाखामांथी हूँ मितेशम सोलंकी आप सौनું हार्दिक स्वागत करू छू। मित्रों, आजनो जे लेक्चर छे ते गुजरातनी जे वर्तमान राजकीय स्थिति छे, जे राजकीय माहौल छे तेने अनुलक्षीने लेक्चर पसंद करेलो छे। अने आप स्क्रीन ऊपर जोई रह्या छो, आजनो विषय छे नोटा अने राज्यसभानी चूंटणी। जे मित्रों मारा लेक्चर नियमित भरे छे अने जे लोकोए मारी चेनल सब्सक्राइब करी छे तेमने ख्याल छे કે મેં થોડા દિવસ પહેલા જ રાજ્યસભાની ચૂંટણી ખૂબ વિસ્તૃત રીતે આપ સૌને સમજાવી હતી, તેનું એક ચોક્કસ ગણિત પણ મેં તમને ગુજરાતના જ ઉદાહરણ સાથે સમજાવી હતી। તો મારા બે આગ્રહ તમારી પાસે રહેશે, એક આ લેક્ચર પૂરો થાય પછી જો સમયની અનુકૂળતા હોય તો મારો એ લેક્ચર રાજ્યસભાની ચૂંટણી વિશેનો જોઈ લેવો, અને બીજો આગ્રહ એવો રાખું કે તમને મેં ગણતરી સમજાવી છે ખૂબ સારી રીતે, અને જો એ તમને આવડતી હોય એ રીતે તો હાલમાં જે ગુજરાતની સ્થિતિ છે, જે ધારાસભાની સંખ્યાઓમાં ફેરફાર થઈ રહ્યા છે તેના આધારે એક ગણતરી તમે પણ જાતે કરી શકો છો, અને જે સમાચારો રોજ પ્રકાશિત થાય છે તેની સાથે તમે તાલમેલ મિલાવીને સમજી શકો કે રાજ્યસભામાં ખરેખર કેવી રીતે ચૂંટણી થવા જઈ રહી છે। ગુજરાતમાં 9 એપ્રિલના રોજ આપણી રાજ્યસભાની 4 બેઠકો જે છે તેનો કાર્યકાળ પૂરો થવા જઈ રહ્યો છે, અને મારા ખ્યાલ મુજબ જો મારી ભૂલ ન થતી હોય તો 19 એપ્રિલના રોજ રાજ્યસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે। તો તમારી પાસે ખૂબ સારો સમય છે આ વિષયને સમજવા માટે। હવે આજના લેક્ચરમાં હું તમને સૌપ્રથમ થોડી નોટાની માહિતી આપીશ, કેટલાક કેસ વિશેની માહિતી આપીશ, અને ત્યાર પછી રાજ્યસભાની ચૂંટણીમાંથી નોટા કેમ દૂર કરવામાં આવ્યું તેના વિશેની રસપ્રદ માહિતી આપીશ। એટલે આજના લેક્ચરમાં વચ્ચે વચ્ચે ક્યાંય બ્રેક ન લેતા સળંગ લેક્ચર જોજો અને છેલ્લે સુધી મારી સાથે જળવાઈ રહેજો। તો શરૂ કરીએ આપણે આજનો લેક્ચર। હવે પહેલા આપણે નોટા વિશેની પ્રાથમિક માહિતી મેળવી લઈએ। નોટા ઉપર હું એક આખું અલગ લેક્ચર ભવિષ્યમાં લઈશ, પણ આજે આજના લેક્ચર માટે જે જરૂરી છે એટલી માહિતી તમને આપું છું। તો નોટાનો ખ્યાલ તમને બધાને છે, નોટા એટલે નન ઓફ ધી અબોવ। તેનો અર્થ એવો થાય કે કોઈ પણ ઉમેદવાર મારા કિંમતી મત માટે યોગ્ય નથી। આપણે જ્યારે મતદાન કરવા માટે જઈએ મતદાન મથક ઉપર, તો તમને ખ્યાલ છે કે ઈવીએમ મૂકેલું હોય અને ઈવીએમમાં ઘણા બધા રાજકીય પક્ષ અને ઉમેદવારના ફોટા મૂકેલા હોય, અને સામે એક બટન આપેલું હોય, અને સૌથી નીચે નોટાનું બટન આપેલું હોય કે કોઈ ઉમેદવાર મારા માટે યોગ્ય નથી, મને એવું નથી લાગતું કે આમાંથી કોઈ ઉમેદવાર મારો મત મેળવવા માટે યોગ્ય છે, તો હું નોટાનું બટન જે છે તે પ્રેસ કરી શકું છું। હવે મિત્રો, નોટા માત્ર એક બટન નથી, નોટા એક આખી ફિલોસોફી છે। મારો જે કિંમતી મત છે એ કોને આપવો કે કોને ન આપવો, અથવા તો કોઈને ન આપવો, આ ત્રણે ત્રણ પસંદગી જે છે તે મારા અભિવ્યક્તિના અધિકારમાં સમાવિષ્ટ બાબત છે। જુઓ, વ્યક્તિની અભિવ્યક્તિનો અધિકાર એ આપણો આર્ટિકલ 19 છે। તો મત આપવો, મત ન આપવો, અથવા તો કોઈ એક ચોક્કસ ઉમેદવારને ન આપવો, એ ત્રણેય બાબત મારા અભિવ્યક્તિના અધિકારમાં સમાવિષ્ટ બાબત છે। એટલે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે નોટાનું એક બટન પણ બતાવેલું છે અને અંગૂઠાથી એક વ્યક્તિ દબાવી રહ્યો છે, મતલબ કે કોઈ ઉમેદવાર મારા મતને યોગ્ય નથી। આ થઈ નોટાની એક સામાન્ય માહિતી। હવે ભારતમાં ચૂંટણી અને નોટાના સંબંધની વાત કરીએ તો એવું નથી કે નોટા હમણાં હમણાં જ ભારતમાં આવેલો છે। વિદ્યાર્થી મિત્રોને કદાચ ખ્યાલ ન હોય તો કહી દઉં કે ઈવીએમ આવતા પહેલા, નોટા આવતા પહેલા પણ ભારતમાં કોઈ પણ ઉમેદવારને મત ન આપવાનો વિકલ્પ તો હતો જ। તો થોડી એની વાત પણ કરી લઈએ પરીક્ષાલક્ષી બાબતની દ્રષ્ટિએ। 1961માં ભારતની અંદર ચૂંટણી આયોજનના નિયમો બનાવવામાં આવ્યા, રૂલ્સ ઓફ ઇલેક્શન કન્ડક્ટ આપણે જેને કહીએ છીએ, 1961માં બન્યા, અને આ કાયદાઓ અંતર્ગત એક છે કલમ નંબર 49O। આ નોટ કરી લેજો આપ અલગથી, 1961ના જે કાયદાઓ હું તમને વાત કરી રહ્યો છું તેમાંની એક કલમ 49O મુજબ એક વ્યવસ્થા કરવામાં આવી, અને આ વ્યવસ્થા એવી હતી કે તમને ખ્યાલ છે કે 1961 અને ત્યારથી લઈને હમણાં સુધીની ચૂંટણીઓમાં મતદાતાઓ બધા લાઇનમાં ઊભા હોય, આજે પણ આપણે એ જ રીતે જઈએ છીએ, અને હું જે વાત કરું છું એ નોટા અને ઈવીએમ પહેલાની વાત કરું છું। હવે જ્યારે કોઈ મતદાતાને પોતાનો મત ન આપવો હોય, ન આપવો હોય મતલબ કોઈ ઉમેદવારને ન આપવો હોય, તો તેણે શું કરવું પડતું? હાલ તો તમારી પાસે ઈવીએમ છે એટલે તમે જેને નોટા બટન પ્રેસ કરી આવો છો, પણ જ્યારે ઈવીએમ અને નોટા નહોતું ત્યારે જો કોઈ મતદાતા એવું ઈચ્છે કે મારે કોઈ ઉમેદવારને મત નથી આપવો,
તો આ કલમ 49 ઓ મુજબ એક વ્યવસ્થા કરવામાં આવી હતી કે મતદાન મથક ઉપર એક ફોર્મ રાખવામાં આવતું, જેનો ક્રમાંક પણ પરીક્ષા લક્ષી છે, આપ નોટ કરી લેજો, ફોર્મ નંબર 17A. હવે આ ફોર્મ જે છે તે મતદાન મથક ઉપર જે ચૂંટણી અધિકારી હોય જવાબદાર એમની પાસે રહેતું. તો મતદાતાએ શું કરવું પડતું, લાઇનમાં જે ઊભા હોય મતદાતાઓ એમણે બહાર નીકળી અને ત્યાં અધિકારીને જઈને કહેવું પડે કે ભાઈ મારે કોઈ ઉમેદવારને મત આપવો નથી, મારો કિંમતી મત હું અહીં ઉભેલા કોઈ ઉમેદવારને આપવા ઈચ્છતો નથી, માટે તમે મને 17A નું ફોર્મ જે છે તે આપી દો. હવે આ 17A ફોર્મમાં કેટલાક પ્રશ્નો ઊભા થતા હતા. જુઓ કેટલી સરસ ફિલોસોફી છે 17A ના ઉપયોગ પાછળ, મતદાતાની સાથે પણ કેટલીક બાબતો બનતી, જેમ કે મતદાનની ગોપનીયતા જળવાતી નહીં. મેં હમણાં જ કહ્યું કે આપણે બધા લાઇનમાં ઉભા હોઈએ એક મતદાન મથક ઉપર. 1961ના સમય કે પછીના વર્ષોમાં થતું એવું કે મારે કોઈને મત ન આપવો હોય તો મારે મારી લાઇનમાંથી બહાર નીકળી ચૂંટણી અધિકારીનો સંપર્ક કરવો પડે, અને ચૂંટણી અધિકારીને સંપર્ક કરવા માટે હું બહાર નીકળું એટલે ઓબ્વિયસ છે કે બધાને ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિ નોટા દેવા જઈ રહ્યો છે. બીજું, એ જે ફોર્મ હતું 17A, એમાં મતદારે પોતાનો ક્રમાંક લખવો પડતો કે ભાઈ મારું આ નામ છે, મારો આ મતદાન ક્રમાંક છે. એના લીધે થતું શું કે જે ખાનગી મતદાનની બાબત છે, તમને ખબર છે ભારતના બંધારણમાં અને કાયદાઓમાં એ સ્પષ્ટ છે કે મતદાન એ આપણો ખાનગી અને અંગત અધિકાર છે. તો હવે એકવાર હું જ્યારે જાહેરમાં 100-200 લોકોની લાઇનમાંથી બહાર નીકળી અને એક અલગ ફોર્મ લેવા જાઉં એટલે મારી જે ઓળખ છે એ છતી થઈ જતી, સીધી વસ્તુ છે. અને એને લીધે થાય શું કે મતદાન મથક ઉપર જેટલા પણ લોકો ઉભેલા હોય એ તમામને ખ્યાલ આવે કે આ મિતેશભાઈ સોલંકી લાઇનમાંથી બહાર નીકળી ચૂંટણી અધિકારી પાસે ગયા અને 17A લીધું, એનો સ્પષ્ટ અર્થ કે મિતેશભાઈએ નોટા બટન જે છે અથવા તો નોટા વિકલ્પ પસંદ કર્યું. હવે આને લીધે થાય એવું કે એ વર્ષોની ચૂંટણીઓમાં તો ઘણું બધું થતું, એટલે તમને ખ્યાલ છે કે દરેક પક્ષના ત્યાં એજન્ટ ઊભા હોય, દરેક પક્ષના ત્યાં શું કહેવાય કે કેટલાક કાર્યકરો ઊભા હોય, તો એ દરેકને ખ્યાલ આવે કે ભાઈ મિતેશભાઈએ આ વખતે ચૂંટણીમાં કોઈ પક્ષને મત આપ્યો નથી. એટલે ઘણીવાર મતદાતા અંગત કિન્નાખોરીનો રોષ બને, અંગત રોષનો ભોગ બને, અંગત નારાજગીનો ભોગ બને, અને આવી બધી બાબતો જે તે સમયે થતી હતી. એટલે થાય એવું કે નોટા અને ઈવીએમ જ્યારે નહોતું આપણી પાસે ત્યારે આ કાયદો હોવા છતાં, ફોર્મ 17A હોવા છતાં કોઈ વ્યક્તિ આ વિકલ્પ પસંદ ન કરતો, કેમ કે જો વિકલ્પ પસંદ કરવો હોય તો એને લાઇનમાંથી બહાર આવવું પડે અને એની ઓળખ છતી થઈ જતી, અને પછી એને બીજા 5 વર્ષ એ જે તે વિસ્તારમાં બધા રાજકીય પક્ષો તરફથી કોઈને કોઈ ની રોષનો ભોગ બનવું પડતું. એટલે વિકલ્પ હોવા છતાં પણ આ વિકલ્પનો ઉપયોગ કરી શકાતો નહીં, આ એક તકલીફ હતી. પછી ઘટના બને છે એક જાણીતો કેસ, એ પણ આપ નોટ કરી લેજો, પીપલ્સ યુનિયન ઓફ સિવિલ લિબર્ટી વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા. આ એક બહુ જાણીતો કેસ છે મિત્રો, 2013નો આ કેસ છે જેમાં સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક નિર્ણય આપી દીધો, અને આ નિર્ણય અંતર્ગત સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને એવો આદેશ કર્યો કે ભાઈ તમે બેલોટનો ઉપયોગ કરો કે તમે ઈવીએમનો ઉપયોગ કરો, અમને એનાથી કાંઈ લેવા દેવા નથી, એ ચૂંટણી પંચના કાર્યક્ષેત્રમાં આવે. પણ બેલોટ હોય કે ઈવીએમ હોય, તમારે મતદાતાને નોટાનો વિકલ્પ એમાં જ આપવાનો રહેશે, આ અલગ ફોર્મવાળી બાબત ચાલશે નહીં, કારણ કે તેનાથી મતદાતાની ઓળખ જાહેર થઈ જાય છે અને એ સ્વીકારી શકાય તેવી બાબત નથી. માટે બેલોટ જો તમે છાપતા હો તો એમાં પણ છેલ્લે એક નોટાનો વિકલ્પ છાપી દો, અને જો ઈવીએમનો ઉપયોગ કરો તો એમાં પણ તમે નોટાનું બટન મૂકી દો. તો આ ચૂંટણી પંચનો આદેશ, આ ચૂંટણી પંચને આદેશ સ્વીકાર્ય રાખવો પડ્યો અને ત્યાર પછી બેલોટ અને ઈવીએમમાં નોટાના વિકલ્પ આપવા માંડ્યા. હવેની પરિસ્થિતિ એવી છે કે ઘણીવાર મતદાતા ઘરેથી ખૂબ ઉત્સાહ સાથે મતદાન કરવા માટે નીકળે છે, મતદાન મથક ઉપર પણ પહોંચે છે, પણ રાજકીય પક્ષો એવા ઉમેદવાર ઉભા રાખે કે ઘણીવાર ત્યાં ગયા પછી મત આપવાની ઈચ્છા જ ન થાય, અને એવા સંજોગોમાં જે મતદાતા છે એ પોતાની નાપસંદ જે છે એ પોતાનો અધિકાર છે એવું સમજીને નોટા બટન જે છે તે પ્રેસ કરે છે, અને પોતાની નારાજગી અને પોતાની નાપસંદગી જે છે તેને નોંધાવે છે. હવે આ તો થઈ વાત કે ભાઈ ચલો આપણે પેલી ઓળખ છતી થઈ જવાની બાબતમાંથી મુક્તિ મેળવી, અને હવે ઈવીએમ અને બેલોટમાં કોઈને ખ્યાલ આવે નહીં લાઇનમાં કે કોણે નોટા બટન પ્રેસ કર્યું અથવા કોણે નોટા વિકલ્પ પસંદ કર્યો. તેમ છતાં આજે પણ
નોટા આપવા છતાં એટલે કે નોટાનો વિકલ્પ આપવા છતાં પણ મતદાતા કેટલીક મૂંઝવણ અનુભવે છે. આ મૂંઝવણ બે છે. પહેલી મૂંઝવણ તો મોટાભાગના નાગરિકોને એમ જ થાય કે ભાઈ મેં મારો મત નોટામાં આપ્યો છે તો કોને ખબર પડે કે મેં નોટા આપ્યો છે, આની કોઈ નોંધ લે છે, કોઈ રાજકીય પક્ષ આની નોંધ લે છે તો ના. અને બીજું એને લીધે બીજો એક વિચાર આવે કે ભાઈ નોટા આપીને મેં મારી નારાજગી તો નોંધાવી દીધી પણ મારો મત બેકાર ગયો. એક તો 5 વર્ષ મત આપવાની તમને તક મળે અને એમાંય તમે નોટા આપો એટલે તમે બહાર આવો ત્યારે એમ થાય કે મેં નોટા આપી દીધું પણ રાજકીય પક્ષને થોડી ખબર પડશે, અને અથવા તો કોઈને ખબર પણ પડે તો મારી નારાજગીની નોંધ શું, અને બીજું કે મારો મત તો બેકાર જતો રહ્યો. તો આ બે બાબતોને લીધે આજે પણ નોટાનો ઉપયોગનું પ્રમાણ ઓછું છે. અને ત્રીજો ગંભીર મુદ્દો કે શું નોટાનું બટન દબાવવાથી ચૂંટણીના પરિણામમાં કોઈ ફરક પડે, તો હાલના જે નિયમો છે એને જોતા એનો જવાબ છે ના. મતલબ કોઈ મતદાતા જો નોટાનું બટન દબાવે છે તો પરિણામમાં કોઈ ફરક પડતો નથી. કારણ નિયમ એવો છે કે નોટા પછી જો કોઈ વ્યક્તિ ઉમેદવારને સૌથી વધુ મત મળે તો તે ઉમેદવારને આપણે ઘોષિત કરીએ છીએ. એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું એટલે ખ્યાલ આવશે. ધારો કે એક મતદાન મથક છે, ત્યાં પહેલું બટન નોટાનું છે, બીજું કોઈ એક ઉમેદવાર છે એક પક્ષનો અને એક બીજો ઉમેદવાર છે બીજા પક્ષનો. ધારો કે આ 3 જ ઓપ્શન ઈવીએમમાં આપેલા છે. હવે મતદાતાઓ મતદાન કરવા ગયા તો 100 લોકોએ નોટા બટન પ્રેસ કર્યું. ઉમેદવાર 1 જે છે એને 85 મત મળ્યા અને ઉમેદવાર 2 જે છે તેને 80 મત મળ્યા. હવે અહીંયા કાયદેસર તમે જુઓ તો વિજેતા નોટા છે, પણ નોટા એ ડેડ વોટ્સ ગણાય છે, માટે તેને 100 મત મળવા છતાં એ કોઈ વ્યક્તિ નથી, એ એક વિકલ્પ છે. માટે 85 મત મેળવેલા હોવા છતાં પણ આપણે ઉમેદવાર 1ને વિજેતા ઘોષિત કરી દઈએ છીએ. અને આ એક એવી બાબત છે જેને લીધે નોટાની જે ગંભીરતા છે એ આપણે અનુભવી શકતા નથી. તો આ એક પરિસ્થિતિમાં મેં તમને જવાબ આપ્યો કે નોટા આપવાથી તમે ચૂંટણીના પરિણામો બદલી શકતા નથી. પરિણામે થાય શું કે મતદાતાને હવે ખબર છે કે ભાઈ નોટામાં મારો મત આપીશ તો નોટાનો તો મત ક્યાંય ગણાતો નથી, નોટાને કદાચ સૌથી વધારે મત મળે તો પણ તેનાથી કોઈ પરિણામમાં ફરક પડતો નથી. તો પછી હવે મારે કોને મત આપવો, તો નોટાને આપવા કરતાં ચલો કોઈ ઉમેદવારને જ આપી દઈએ. એટલે હવે સ્થિતિ એવી છે કે પહેલા નોટા આપવા માટે ઓળખાણ છતી થઈ જતી હતી, હવે ઓળખાણ તમારી ખુલ્લી નથી પડતી, તેમ છતાં મતનો કોઈ ઉપયોગ નથી થતો એટલે હું પછી કોઈ પણ ઉમેદવારને મત આપી દઉં છું, પરંતુ નોટા માટે હું મારો ઉત્સાહ દર્શાવતો નથી. અને એનું કારણ છે મેં કહ્યું એ પ્રમાણે કે ભાઈ મારો વિરોધ તો મેં દર્શાવી દીધો પણ પરિણામ ઉપર કોઈ અસર થતી નથી, તો પછી એવા વિકલ્પનો ઉપયોગ જ શા માટે કરવો. એટલે આ સંજોગોમાં નોટાનો ઉપયોગ પ્રમાણમાં ઓછો થાય છે. હવે તમને આનું એક રાજકીય પાસું સમજાવું. તમારા સ્ક્રીન ઉપર એક મેં ટેબલ મૂકેલું છે, આ મધ્યપ્રદેશના કેટલાક મતદાર ક્ષેત્ર જે છે એના પરિણામ તમને બતાવું છું. ધ્યાનથી સાંભળજો મિત્રો, હવે જે સમજાવવા જઈ રહ્યો છું આંકડાઓ કોઈ મહત્વના નથી પણ સ્થિતિ મહત્વની છે. તમને ખ્યાલ છે કે જ્યારે કોઈ ઉમેદવાર જીતે અને કોઈ ઉમેદવાર હારે તો એમની વચ્ચે કેટલાક મતોનો તફાવત હોય, જેને તમે વિક્ટરી માર્જિન કહો છો. તો આ 10 ઉદાહરણ મેં એવા લીધા છે, જેમ કે આપણે કહીએ કે ભાઈ આ ગુન્નોર કરીને એક મતદાર ક્ષેત્ર છે, ત્યાં વિક્ટરી ઓફ માર્જિન એટલે જે જીતેલો ઉમેદવાર છે એણે હારેલા ઉમેદવાર કરતાં માત્ર 1984 મત વધારે મળ્યા, પણ એની સામે તમે જુઓ નોટાને 3734 મત મળ્યા છે. આ બધા 10 ઉદાહરણમાં તમે જોઈ શકો છો કે વિજેતા ઉમેદવાર જેટલા મતના તફાવતથી જીત્યો છે તેના કરતાં અનેક ગણા મત નોટાને મળેલા છે. તમે અહીંયા ઉદાહરણ જુઓ, ગ્વાલિયર સાઉથમાં એક ઉમેદવાર માત્ર 121 મતના તફાવતથી જીત્યો, એની સામે નોટાના મત જો જુઓ તો 1550 મત છે. એવી જ રીતે તમે જુઓ તો અહીંયા જોબાત 2056 મતના તફાવતથી કોઈ ઉમેદવાર જીતે છે અને નોટાને મળેલા મત એ 5139 છે. કહેવાનો અર્થ કે આ નોટાના મત જો કોઈ ઉમેદવારને આપી દેવામાં આવે તો પરિણામ બદલાઈ શકે છે. કેમ કે તમે જુઓ 121 મતના તફાવતથી જીતેલા ઉમેદવારમાં આ 1550 માંથી ધારો કે મોટાભાગના મત હારેલા ઉમેદવારના પક્ષમાં જતો રહે તો આ વિજેતા ઉમેદવાર હારેલો ઘોષિત થઈ જાય. તો નોટાને આપણે એક વિકલ્પ તરીકે રાખ્યો છે એટલે આ બધા મત અત્યારે ડેડ વોટ્સ તરીકે જમણી બાજુ નકામા પડેલા છે. પણ જો એ મત કોઈ ઉમેદવારને મળી જતા હોય
તો પરિણામ આખા બદલાઈ પણ શકે છે. તો આ એક વસ્તુ છે જે નોટા સાથે સંબંધિત છે. હવે તો પછી આનો કોઈ ઈલાજ ખરો? તો હા, આનો એક ઈલાજ છે. આ એક મારો અંગત વિચાર છે, દલીલ માટે ભવિષ્યમાં કોઈ આ બાબત જો આવી સુપ્રીમ કોર્ટના ધ્યાનમાં આવે તો આ એક સરસ ઈલાજ કામ પણ કરી શકે. કે જો આપણે નોટાને એક ઉમેદવારનો દરજ્જો આપી દઈએ, ચૂંટણી પંચ એવું કહી દે કે ભાઈ હવેથી નોટા એ માત્ર એક વિકલ્પ નથી, ઈવીએમમાં જેમ બીજા બધા રાજકીય ઉમેદવારો છે એવી રીતે નોટા પણ એક ઉમેદવાર તરીકે જ ગણવામાં આવશે. અને જો ચૂંટણીના અંતે, મતદાનના અંતે કોઈ એક મતદાર ક્ષેત્રમાં ધારો કે સૌથી વધુ મત નોટા મેળવી લે છે, એટલે ધારો કે 10 ઉમેદવાર હોય અને 11મું નોટા ઉભેલું હોય, અને નોટાને જો સૌથી વધારે મત મળે તો એવું સમજવાનું કે બધા જ ઉમેદવાર હારી ગયા છે. મતલબ કે એ મતદાર ક્ષેત્રમાં બધા મતદાતાઓની ઈચ્છા એવી છે કે કોઈ ન જીતે. અને જો આવો અર્થ કરવામાં આવે તો પછી એક બહુ મોટું બદલાવ આવી શકે કે હવે રાજકીય પક્ષો ઉમેદવારની પસંદગીમાં ગંભીર બને, કેમ કે બધાને નોટાનો ડર લાગે કે જો નોટાને સૌથી વધારે મત મળી ગયા તો ભલે બીજા ક્રમે આપણે હશું પણ આપણે વિજેતા કહેવાશું નહીં. અને હવે પછી આપણે રાજકીય પક્ષ તરીકે એવા ઉમેદવાર મૂકવા પડશે જેને મતદાતાઓ પસંદ કરે, જે રાજકીય પક્ષનું ખરેખર જે ઢંઢેરો હોય, જે એના ધ્યેય હોય, એના માટે જમીન ઉપર કામ કરે તો જ મત મળશે એવી એક બાબત ઊભી થાય. કહેવાનો મતલબ કે રાજકીય પક્ષોની અંદર જે ગંદકી ફેલાયેલી છે તેને સાફ કરવામાં આ નોટાનો વિકલ્પ ઉપયોગી નીવડે. બીજું, પક્ષ પલટાની તમને ખ્યાલ છે, ચૂંટણી વખતે સિઝન આવતી હોય છે, લોકો પક્ષ પલટો કરતા રહેતા હોય છે, તો હવે કોઈ પક્ષ પલટો કરતા પહેલા પણ વિચાર કરશે, કેમ કે જનતા જાણે છે કે ભાઈ આ ગઈકાલ સુધી તો એ પક્ષમાં હતો, હવે ચૂંટણી આવી રહી છે અને બી પક્ષે એને કોઈ મંત્રી બનાવવાની લાલચ આપી હોય કે બીજી કોઈ રીતે લાલચ આપી હોય પણ એ પક્ષ પલટો કરેલો છે માટે આ ઉમેદવાર યોગ્ય નથી. તો હવે ઉમેદવાર પણ પક્ષને બદલતા પહેલા વિચાર કરશે. એને લીધે થાય શું કે રાજકીય પક્ષોની સ્થિરતા પણ વધે અને જે ઉમેદવાર છે, જે સભ્યો છે, એમની વફાદારી પણ રાજકીય પક્ષો તરફ વધી જાય. અને અલ્ટિમેટલી ચૂંટણીથી આપણે શું ઈચ્છીએ છીએ? એક સ્થિર સરકાર, એક સ્થિર રાજકીય પક્ષ અને સ્પષ્ટ બહુમતી મેળવતો પક્ષ, અને એમાં પણ એવા ઉમેદવાર કે જેમની છબી સ્વચ્છ હોય, જે પક્ષને વફાદાર હોય, વિચારધારાને વફાદાર હોય અને જમીન ઉપર કામ કરી અને લોકચાહના મેળવી અને પછી ચૂંટણીમાં ઉભા રહે, તો આપોઆપ રાજકારણ જે છે તેમાં ઘણી બધી સફાઈ થઈ શકે છે. હવે એ જ વસ્તુ અહીંયા હું તમને એની એ જ ટેબલની તમને માહિતીઓ બતાવી રહ્યો છું. તો આના લીધે થાય શું કે 826 વર્સિસ 1481 મત છે, તો હવે થાય શું કે 1481 વાળો વિજેતા બને, અને એટલે કે નોટા વિજેતા બને, અને એ મત વિસ્તારમાં ફરીથી ચૂંટણીનું આયોજન કરવું પડે. અને એને લીધે થાય શું, હવે તો રાજકીય પક્ષને ખબર છે કે ભાઈ આપણે એ ઉમેદવારને ઉભો રાખ્યો તો પણ નોટાને મત મળ્યા એટલે આપણે હવે ઉમેદવાર બદલવો પડશે. તો ક્યાંક ને ક્યાંક જે આપણી ખરેખર લોકશાહી છે એ અનુસાર આ 10-10, એક ઉદાહરણ લઉં છું કે આ 10-10 મતદાર ક્ષેત્રમાં જે કોઈ પણ વિજેતા કે હારેલા ઉમેદવાર છે એ બધા બદલવા ફરજિયાત થઈ જાય, કેમ કે જો એ પસંદગીના ઉમેદવાર હોત તો મતદાતાઓએ કોઈને ને કોઈને વિજેતા બનાવી દીધો હોત. તો આ રીતે લોકશાહીમાં લોકોની પસંદગીના ઉમેદવાર લાવવા માટે પણ નોટા એક અગત્યનો વિકલ્પ બની શકે છે અને પરિણામો બદલી શકે છે. એક ગંભીર વિચાર કરવાની બાબત છે આ, જેના ઉપર હું આજે વાત કરી રહ્યો છું. હવે આપણે અત્યારની પરિસ્થિતિમાં વાત કરીએ છીએ કે ભાઈ રાજ્યસભાની ચૂંટણી આવી રહી છે. છેલ્લા 8-1 દિવસથી તમે જાણો છો કે સમાચારોમાં રાજ્યસભાની ચૂંટણી અને બે પક્ષો વચ્ચે ધારાસભ્યોની ખેંચતાણ ચાલી રહી છે. આપણે કોઈ રાજકીય ચર્ચા નથી કરવી, પણ મારે તમને એ સમજાવવું છે કે રાજ્યસભાની ચૂંટણીમાં નોટાનો વિકલ્પ શા માટે નથી આપવામાં આવતો અથવા તો નોટા કેમ નથી. હવે પહેલા એક વાત એ કરી દઉં કે રાજ્યસભાની ચૂંટણીમાં પહેલા નોટા હતું, પરંતુ ગુજરાતે જ એક પિટિશન કરેલી હતી કે ભાઈ રાજ્યસભાની ચૂંટણીમાં નોટા હોવું જોઈએ નહીં, પરંતુ જે તે સમયે સુપ્રીમ કોર્ટે આ ગુજરાતની પિટિશનને ધ્યાન આપ્યું નહીં અને એ પછી કોઈ નિર્ણય એમાં આવ્યો નહીં. પરંતુ શૈલેષ મનુભાઈ પરમાર વિરુદ્ધ ચૂંટણી પંચનો એક કેસ દાખલ થયો અને આ કેસ અંતર્ગત સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપી દીધો કે ભાઈ ગુજરાતની પિટિશન પણ યોગ્ય હતી અને આ શૈલેષ મનુભાઈ પરમાર વાળા કેસમાં પણ અમને કેટલીક બાબતો ધ્યાનમાં આવી છે. અને ત્યારે સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપી દીધો કે રાજ્યસભાની ચૂંટણીમાં નોટાનો ઉપયોગ કરી શકાય નહીં, અને એના માટે બહુ આકરા શબ્દોનો ઉપયોગ કર્યો સુપ્રીમ કોર્ટે. એવું કહ્યું
કે રાજ્યસભા ચૂંટણીમાં જો નોટાનો વિકલ્પ આપવામાં આવે તો એ આપણા લોકતંત્રની શુદ્ધતાનો નાશ કરશે, આવું સુપ્રીમ કોર્ટે એક વાક્ય કહી દીધું. હવે આ વાક્ય કેવી રીતે કહેવામાં આવ્યું, શા માટે કહેવામાં આવ્યું તેને સમજી લઈએ. મિત્રો, રાજ્યસભાની ચૂંટણીનો માહોલ છે માટે આ મુદ્દો મને અત્યારે જરૂરી લાગે છે. તો સુપ્રીમ કોર્ટે નોટાને રાજ્યસભાની ચૂંટણીમાંથી શા માટે હટાવી દીધું તેના કેટલાક તારણો આપ્યા. હું તમને તારણો કારણો બંને સાથે સમજાવીશ. તો સૌથી પહેલું તારણ તો સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે ભાઈ નોટા જનતા માટે છે, ધારાસભ્યો માટે નહીં. એક સામાન્ય મતદાતા જેની આમ જુઓ તો મત આપ્યા સિવાયની બીજી કોઈ હેસિયત નથી, એ પોતાની નારાજગી ક્યાં જઈને વ્યક્ત કરે? એ તંત્ર સામે તો પડી ના શકે. તો એ પોતાની નારાજગી દર 5 વર્ષે મત સ્વરૂપે જ આપી શકે, પસંદગી અને નાપસંદગી. તો નોટા જે છે તે જનતા માટે છે, ધારાસભ્યો માટે નહીં. એટલે પ્રત્યક્ષ ચૂંટણીમાં મતદાતાની નારાજગી દર્શાવવાનું હથિયાર નોટા એ યોગ્ય વિકલ્પ છે. બીજું કે પ્રત્યક્ષ ચૂંટણીની અંદર મારા અને તમારા મત સાથે બે બાબતો જોડાયેલી છે. નંબર એક, મારા મતનું મૂલ્ય માત્ર એક જ છે. એટલે હું જાઉં છું મિતેશ સોલંકી તરીકે અને જ્યારે કોઈ બટન દબાવું છું તો મારો મત એક જ ગણવામાં આવે છે. અને બીજું કે મારો મત ટ્રાન્સફરેબલ નથી, સંક્રમણીય નથી. એટલે મારો મત મેં એકવાર રજીસ્ટર કરી દીધો એ પક્ષને, પછી હું એ મત બદલી શકતો નથી. આ બે મર્યાદા છે. જ્યારે ધારાસભ્યના મતની વાત કરીએ તો ધારાસભ્ય જ્યારે રાજ્યસભાની ચૂંટણીમાં મત આપવા માટે જાય છે તો એના એક મતની કિંમત એક નથી. જો તમે મારું મેં હમણાં જેમ કહ્યું એ પ્રમાણે રાજ્યસભાની ચૂંટણી નો જે વિડીયો છે તમે જોઈ લેજો, એમાં આપણે એક ધારાસભ્યના મતને 100 વડે ગુણીએ છીએ. એટલે કે એ એક પ્રજાનું પ્રતિનિધિત્વ કરતી બાબત છે. તો ધારાસભ્યના મતનું મૂલ્ય પ્રતિનિધિત્વ પ્રણાલી પ્રમાણે છે. એટલે એક ધારાસભ્ય જ્યારે એક મત નાખે છે તો એનું મૂલ્ય એક નથી, એની કેટલીક આપણે વેલ્યુ ગણીએ છીએ. અને બીજું કે રાજ્યસભાની ચૂંટણીમાં એ ટ્રાન્સફરેબલ વોટ છે. એટલે તમે 1, 2, 3, 4 ઉમેદવાર ઉભા હો તો તમે ચારે ચાર ઉમેદવારો સામે તમારી પસંદગી આપો છો કે મારો પહેલી પસંદગી એ ઉમેદવાર છે, બીજી પસંદગી સી ઉમેદવાર છે, ત્રીજી પસંદગી બી ઉમેદવાર છે. એટલે જો એ ઉમેદવાર હારી જાય તો તમારો મત જે છે, ધારાસભ્યનો મત, એ માંથી નીકળીને બી માં જઈ શકે છે, બી માંથી નીકળીને સી માં પણ જઈ શકે છે, જે આપણી સાથે બનતું નથી. એટલે જો તમે ધારાસભ્યને નોટા આપો, ધારાસભ્યને વિકલ્પ આપો, તો કેટલાક ગંભીર પ્રશ્નો ઊભા થાય. આ બાબત બહુ સુપ્રીમ કોર્ટે ઝીણવટભરા અભ્યાસ કર્યા બાદ કહેલી છે. તો આ ગંભીર પ્રશ્નો કેવા હોય એની આપણે વાત કરીએ. તો ગંભીર પ્રશ્નોમાં પહેલા તો એ કહ્યું કે ભાઈ ધારાસભ્યોની ખરીદ વેચાણ મોટા પાયે થાય. જેવી રાજ્યસભાની ચૂંટણી આવે તો બની શકે કે કોઈ એક રાજકીય પક્ષ બીજા રાજકીય પક્ષના ધારાસભ્યોને ખરીદી લે કે ભાઈ તમે તમારો મત જે છે એ નોટા ઉપર આપજો, જેથી કરીને અમારા પક્ષનું પલડું જે છે તે ભારે થાય અને અમારો ઉમેદવાર જીતી જાય અને અમે તમને એના માટે કેટલીક રોકડ રકમ ચૂકવી દેશું. આને કહેવાય છે હોર્સ ટ્રેડિંગ, સુપ્રીમ કોર્ટે વાપરેલા શબ્દ છે. હવે બીજું કે રાજ્યસભાની ચૂંટણીમાં મેં તમને આની પહેલાના વિડીયો લેક્ચરમાં પણ સમજાવેલું છે કે રાજ્યસભાની ચૂંટણી જે છે તે ઓપન બેલેટ મેથડ પ્રમાણે થાય. મતલબ કે જો હું ધારાસભ્ય હોઉં અને જ્યારે મતદાન કરવા જાઉં તો મારે બેલેટ ઉપર મારો મત દર્શાવી અને મારે મારા પક્ષના અધ્યક્ષને એ બતાવવાનો હોય છે કે જુઓ મેં આપણા પક્ષના નિર્ણય પ્રમાણે જ આપણા જ ઉમેદવારને આ મારો મત આપેલો છે. એટલે હવે જો તમારે નોટાનો વિકલ્પ આપેલો હોય અને ઈવીએમ પાછું મૂકેલું હોય ધારો કે, તો ખબર જ ન પડે કે કયા પક્ષના કયા ઉમેદવારે નોટા વિકલ્પનો ઉપયોગ કરી લીધો છે. માટે ચૂંટણી જે છે એ કોઈને સમજાય નહીં. અને ઈવીએમ જો મૂકી દે, જેમ મેં હમણાં વાત કરી, તો ઓપન બેલોટ પદ્ધતિનો ભંગ થઈ જાય. ઈવીએમ મૂકે તો કયો ઉમેદવાર કયું બટન દબાવીને આવે છે એ હવે રાજકીય પક્ષના ઉમેદવારને તો ખ્યાલ ન આવે. તો આપણી પાસે બે પ્રશ્નો ઊભા થયા કે નોટાનો વિકલ્પ આપે તો નોટાને લીધે ખરીદ વેચાણ વધી જાય, અને બીજું ઓપન બેલોટની જગ્યાએ ઈવીએમ મૂકો તો પછી રાજકીય પક્ષના અધ્યક્ષને ખબર જ ન પડે કે એમના સભ્યોએ કોને મત આપેલો છે. અને ત્રીજી બાબત જે સૌથી ગંભીર છે, કે તમને ખ્યાલ છે મેં વીપ વિશે વાત કરેલી છે, આને પણ માટે એક સરસ મજાનો લેક્ચર મેં તમને આપેલો છે વીપ અને ફ્લોર ટેસ્ટની વાત વખતે. તો પક્ષ તમને ખબર છે કે ચૂંટણી પહેલા વીપ જારી કરતા હોય છે. ધારો કે હમણાં ગુજરાતમાં જ્યારે રાજ્યસભાની ચૂંટણી થશે તો બધા પક્ષો જે છે એ વીપ જારી કરશે કે ભાઈ આપણો પક્ષ એ આ ઉમેદવારને મત આપશે. હવે આવા સંજોગોમાં જો તમે ઈવીએમ મૂકેલું હોય રાજ્યસભાની ચૂંટણીમાં અને નોટાનો વિકલ્પ આપેલો હોય, તો હવે કોઈ ઉમેદવાર અરે હવે કોઈ રાજકીય પક્ષનો સભ્ય જે ધારાસભ્ય છે
એ નોટા બટન પ્રેસ કરે અને રાજકીય પક્ષના આદેશનો ભંગ કરે તો વીપનો ભંગ થઈ જાય તો પણ પક્ષને ખબર ન પડે કે આપણા કયા ઉમેદવારે અથવા આપણા કયા સભ્યએ મતદાનમાં વિશ્વાસઘાત કરી દીધો છે. અને બીજી બાજુ વીપનો ભંગ થવો એટલે પક્ષપલટાનો કાયદો પિક્ચરમાં આવી જશે. હું તમને એક પક્ષપલટા કાયદા વિશે પણ એક વિસ્તૃત લેક્ચર આપવાનો છું, પણ અત્યારે તમને સમજાવી દઉં છું કે અનુસૂચિ 10માં જે પક્ષપલટાનો કાયદો આપણે લખેલો છે એમાં એક જોગવાઈ છે. એ જોગવાઈ એવું કહે છે કે કોઈ પણ રાજકીય પક્ષનો સભ્ય જો વીપનું ઉલ્લંઘન કરે તો એવા સંજોગોમાં પક્ષપલટાનો નિયમ લાગુ પડશે અને જે તે સભ્ય પોતાની બેઠક ગુમાવશે. હવે જો તમે ઈવીએમ અને નોટાનો વિકલ્પ આપો તો ખબર કેવી રીતે પડે કે વીપનો ભંગ કોણે કર્યો અને પછી તમે કોને બેઠક ખાલી કરવા માટેનો આદેશ આપશો? આવા ગંભીર પ્રશ્નો રાજ્યસભાની ચૂંટણીમાં ઊભા થઈ શકે છે. એટલે સુપ્રીમ કોર્ટે છેલ્લે એવું કીધું કે ભાઈ વીપનો ભંગ એટલે પક્ષપલટાનો ભંગ થાય તો હવે તમારી પાસે બે જ વિકલ્પ છે, યા તો અમે નોટાને અપ્રૂવ કરી શકીએ યા તો અમે પક્ષપલટા વિરોધી કાયદાને રાખી શકીએ. બેમાંથી એક રહી શકશે. નોટા અને પક્ષપલટો વિરોધી એ વિરોધાભાસી જોગવાઈઓ ધરાવે છે, માટે બંને એક સાથે અસ્તિત્વમાં રહી શકે નહીં. તો સીધી વસ્તુ છે, પક્ષપલટા વિરોધી કાયદો હટાવવાનો તો પ્રશ્ન જ નથી આવતો. એનું વ્યાજબી કારણ છે. એનું વ્યાજબી કારણ એવું છે કે એ તો 52મો બંધારણીય સુધારો છે અને જ્યારે કોઈ વસ્તુ બંધારણીય સુધારા દ્વારા દાખલ કરવામાં આવી હોય તો એ તો હવે બંધારણનો ભાગ બની ગયું. અનુસૂચિ 10 એ તો બંધારણ સાથે જોડાયેલી બાબત છે. જ્યારે નોટા, રાજ્યસભામાં નોટાનો ઉપયોગ કરવો એ તો ચૂંટણી પંચનો માત્ર પરિપત્ર છે. આ 2015નો પરિપત્ર હતો, એ પણ તમને કહી દઉં. તો પરિપત્રની સામે સુધારો જો તમે ઊભો રાખો તો પછી પરિપત્રને જ હારવાનું રહે. અને તેથી સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહી દીધું કે રાજ્યસભાની ચૂંટણીમાંથી હવે નોટાનો વિકલ્પ દૂર કરવો ફરજિયાત છે. અને આ રીતે પક્ષપલટાનો કાયદાનું માન પણ જળવાઈ ગયું, વીપનું માન પણ જળવાઈ ગયું અને ઓપન બેલોટ મેથડનું પણ માન જળવાઈ ગયું. અને જ્યારે કોઈ સભ્ય પોતાનો મત આપે છે એ પહેલાં એ પોતાના અધ્યક્ષને બતાવે એ પ્રક્રિયા પણ જળવાઈ ગઈ અને નોટાથી જે વિસંગતિઓ ઊભી થઈ શકે છે એ પણ દૂર કરી દેવામાં આવી. તો આ એક જોડાયેલા સમીકરણો હતા, માટે મારે આજે તમને આ નોટા વિશે અને રાજ્યસભાની ચૂંટણીના સંબંધ વિશે કહેવાની ઈચ્છા થઈ. પણ આના ઉપરથી એક જાગૃત મતદાતા માટે શું પાઠ મળે છે અને શું બાબતો બને છે એ પણ જોઈ લઈએ. તો કે જાગૃત મતદાતા હવે એ જોયે છે કે ભાઈ ધારાસભ્યો પક્ષ સાથે દગો કરવા લાગ્યા છે. ઘણા તમે સમાચાર જોઈ રહ્યા છો કે એક પક્ષમાંથી રાજીનામા આપી દે છે. પહેલા શું હતું કે નોટા અને વીપનો ભંગ થાય તો એને દૂર કરી દેવામાં આવતા, હવે પોતે જાતે જ દૂર થઈ જાય છે. તમને ખ્યાલ છે છેલ્લા કેટલાક સમયથી એકાદ પક્ષના રાજીનામાઓ પડી રહ્યા છે, તો ધારાસભ્યો શું કરવા માંડ્યા? ચૂંટણીની લાલચમાં રાજકીય લાભ લેવા માટે પોતાના પક્ષ સાથે જ દગો કરવા લાગ્યા. બીજું, કોઈ એક વ્યક્તિ રાજકીય લાભ માટે જ્યારે રાજીનામું આપે તો એને બંધારણીય રીતે રાજ્ય વ્યવસ્થામાં પ્રજાદ્રોહ કહેવાય છે. તો આ પ્રજાદ્રોહ આપણે જોવો જોઈએ અને આવનારી ચૂંટણીમાં આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે કયા ઉમેદવારે કેવી રીતે પ્રજાદ્રોહ કરેલો છે. માટે હું દરેક મતદાતાઓ, તમે બધા મતદાતાની ઉંમરના જ વિદ્યાર્થીઓ છો, તો હું હંમેશા કહેતો હોઉં કે તમારા મતદાનની કિંમત સમજો અને યોગ્ય ઉમેદવારને ચૂંટો. ભવિષ્યમાં જો નોટાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવશે તો ઘણો બધો સુધારો આવી જ શકે છે. હવે આ તો થઈ વાત આજના લેક્ચરની. અહીંયા લેક્ચર તો કાયદેસર પૂરો થાય છે, પણ તમારા માટે કેટલુંક રસપ્રદ હોમવર્ક લઈ આવેલો છું. હજી મારા ગયા લેક્ચરના ઘણા પ્રશ્નોના જવાબ ઘણા મિત્રોએ આપેલા નથી, તો હજી અપેક્ષા રાખું છું કે તમે જવાબ શોધીને આપશો તો મારો ઉત્સાહ વધશે. આજના પ્રશ્નો પ્રમાણમાં ખૂબ સરળ છે અને ટૂંકા છે. મારો પ્રશ્ન પહેલો એવો છે કે ભારતમાં કયા રાજ્ય દ્વારા ઈવીએમનો સૌ પ્રથમવાર ચૂંટણીમાં ઉપયોગ કરવામાં આવ્યો? પ્રશ્ન એક. પ્રશ્ન બીજો, આપણે ત્યાં ઈવીએમ અને હવે વીવીપેટ છે, તો ઈવીએમ અને વીવીપેટ ભારતની કઈ કંપની બનાવે છે તેનો જવાબ આપજો. રસપ્રદ જવાબ મળશે. હા, ત્રીજું, ભારત નોટાનો ઉપયોગ કરનાર વિશ્વનો કેટલામો દેશ છે ક્રમમાં? એટલે કયા દેશમાં પ્રથમ ઉપયોગ થયો એ આપણે નથી જાણવું, પણ ભારતનો ક્રમ કેટલામો છે એનો એક જવાબ શોધજો. ચોથો પ્રશ્ન, વીવીપેટ એટલે શું? વીવીપેટ તમને ખ્યાલ છે તાજેતરમાં જ દાખલ કરવામાં આવેલી એક પદ્ધતિ છે, તો આ વીવીપેટનું ફૂલ ફોર્મ શું છે એ કહેજો. અને એક અઘરો સવાલ કે વીવીપેટની સ્લીપ કેટલા સમય સુધી મતદાતા જોઈ શકે છે? તમે જ્યારે ઈવીએમમાં બટન દબાવો છો તો તમારો મત રજીસ્ટર્ડ થાય, પછી એક સ્લીપ
પ્રિન્ટ થાય છે અને તમે એ સ્લિપને જોઈ શકો છો. તો કેટલા સમય સુધી તમે આ વીવીપેટની સ્લિપ જોઈ શકો છો એ એક મારો પ્રશ્ન છે. તો આજનો લેક્ચર અહીંયા પૂરો થાય છે. આઈ હોપ તમને આ લેક્ચર ગમ્યો હશે, કેમકે મેં બે બાબતોને જોડી દીધી છે, નોટા અને રાજ્યસભાની ચૂંટણીનો જે માહોલ ગુજરાતમાં છે તે અંગે. જો આપને આ લેક્ચર પસંદ આવ્યો હોય તો આપના કમેન્ટ બોક્સમાં મને તમારી કમેન્ટ્સની રાહ રહેશે અને આજના પ્રશ્નોના જવાબની રાહ પણ રહેશે. તો આ બંને બાબતો બને એટલી ઝડપથી આપ પૂરી કરો. ટૂંક સમયમાં ફરી પાછા આપણે મળશું એક નવા વિષય સાથે, અને ત્યાં સુધી આપનું ધ્યાન રાખો. આભાર.